ડેમોમાં સ્ટેટસ જોયું તેવું સ્ટેટસ બનાવતા આજે શીખીશું મિત્રો। ટેક્સ્ટના અક્ષર ગોળ ફર્યા તેવું સ્ટેટસ બનાવતા આજે શીખીશું મિત્રો। તેના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે। અને હા, ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો। તો ચલો હવે આપણે એલાઇટ મોશન એપ ઓપન કરીશું મિત્રો। એપ ઓપન કર્યા પછી આવું ઇન્ટરફેસ આવશે મિત્રો। પ્લસનો આઇકન દબાવી દેવાનું આપણે। 4.5નો રેશિયો લઈ લેવાનો। ક્રિએટ પ્રોજેક્ટ પર ઓકે આપી દેવાનું મિત્રો। હવે પહેલાં એક સોંગ લઈ લઈશું મિત્રો। સોંગ લેવા માટે પ્લસનો આઇકન દબાવી દેવાનું। ઓડિયોમાંથી લઈ શકો છો, ઇમેજિન વિડીયોમાંથી તમે લઈ શકો છો મિત્રો। હું ઇમેજિન વિડીયોમાંથી લઈ લઉં છું। વિડીયો લીધા પછી 3 ડોટ પર ઓકે આપી દેવાનું મિત્રો। એક્સ્ટ્રા ઓડિયો કરી લેવાનું મિત્રો। વિડીયો પર ટચ કરી ડિલીટનું ઓપ્શન દબાવી દેવાનું એટલે વિડીયો ડિલીટ થઈ જશે અને આપણું MP3 સોંગ આવી જશે મિત્રો। હવે એક ફોટો લઈ લઈશું મિત્રો। ફોટો લેવા માટે પ્લસનું આઇકન દબાવીશું। ઇમેજિન વિડીયોમાં જઈશું। ફોટો લીધા પછી આપણે સોંગની છેલ્લે જતું રહેવાનું મિત્રો। ફોટા પર ટચ કરી આ ઓપ્શન દબાવી દેવાનું એટલે ફોટો પણ છેલ્લે સુધી આવી જશે આપણો। હવે આપણે ટેક્સ્ટ લખીશું મિત્રો। ટેક્સ્ટ લખવા માટે પ્લસનું આઇકન દબાવવાનું। ટેક્સ્ટવાળા પર ઓકે આપી દઈશું અને ટેક્સ્ટ લખી લઈશું મિત્રો। કલર આપણે વ્હાઇટ કરી લઈશું મિત્રો। તમે કોઈ પણ રાખી શકો છો। સાઇઝ પણ થોડી વધારે લેવાની મિત્રો આપણે। ફોન્ટ પણ ચેન્જ કરી લઈશું મિત્રો। ઓકેના આઇકન પર ટચ કરી દેવાનું મિત્રો આપણે। મૂવ એન્ડ ટ્રાન્સફરમાં જઈશું મિત્રો। આમાં આને સેટ કરી લઈશું આ રીતે। ત્રીજા નંબરના ઓપ્શન પરથી થોડા ટેક્સ્ટને ઝૂમ કરી લઈશું, મોટા કરી લઈશું મિત્રો। બેક જતા રહીશું મિત્રો। લાઈન જ્યાં સુધી હોય આ લાઈનની ત્યાં સુધી આપણે લઈ લઈશું। મારી લાઈન આટલા સુધી છે મિત્રો, તો લાઈન પર ટચ કરવાનું આપણે અને ઓપ્શન દબાવી દેવાનું એટલે આપણી લાઈન ત્યાં સુધી આવી જશે મિત્રો। લાઈન પર ટચ કરવાનું મિત્રો। બોર્ડર એન્ડ શેડોમાં જઈશું। ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ શેડો ઓન કરી લેવાનો મિત્રો આપણે। બેક જતા રહીશું મિત્રો। હવે આપણે ટેક્સ્ટમાં ઇફેક્ટ લગાવીશું મિત્રો। ઇફેક્ટ લગાવવા માટે ઇફેક્ટ પર જઈશું મિત્રો। એડ ઇફેક્ટ પર જઈશું। નીચે જવાનું મિત્રો। ટેક્સ્ટવાળા પર ઓકે આપી દેવાનું। ટેક્સ્ટ ટ્રાન્સફોર્મર ઓકે આપી દેવાનું મિત્રો આપણે। સ્ટાન્ડર્ડ સેટિંગ પર ઓકે આપી દેવાનું મિત્રો। ફેસવાળા પર ઓકે આપી દેવાનું મિત્રો। લાઈનની પહેલાં આવી જવાનું આપણે। પ્લસનું આઇકન આપી દેવાનું મિત્રો એક। 100.3% કરી લેવાનું મિત્રો આપણે। લાઈનની આગળ આવી જવાનું મિત્રો। છેલ્લે જતું રહેવાનું। છેલ્લેથી આટલે રાખવાનું મિત્રો આપણે। પ્લસનું આઇકન આપી દેવાનું અને 0 કરી લેવાનું મિત્રો। નીચે જવાનું મિત્રો। કોમ્પોનન્ટ પર ઓકે આપી દેવાનું મિત્રો। ઓફસેટ પર ઓકે આપી વાયવાળા પર ઓકે આપી દેવાનું મિત્રો। એંગલ પર જતું રહેવાનું મિત્રો આપણે। એંગલ પર 352.8 કરી લેવાનું મિત્રો આપણે।
स्केल पर 0 राखवानुं मित्रों। स्ट्रेच पर ओके आपी देवानुं आपणे। -0.09 कर लेवानुं मित्रों आपणे। आल्फा पर जता रहीशुं मित्रों। आल्फा पर 0 राखवानुं आपणे। इज इन ने इज आउट पर जतुं रहेवानुं मित्रों। इन ना आ बाजू लई लईशुं आपणे अने आउट ना आ बाजू लई लेवानुं मित्रों। अहींया स्क्वेर राखवानुं मित्रों आपणे। बेक जतुं रहेवानुं मित्रों। आपणी फेक लागी गई छे, जोई लो। मित्रों बीजी लाइन लखवा माटे पहली लाइन पर टच करवानुं आपणे। कॉपी वाळा पर जवानुं, कॉपी लेयर करवानुं, फरीथी कॉपी वाळा पर जवानुं, पेस्ट लेयर कर लेवानुं मित्रों। लाइन पर टच करी एडिट पर जई आ लाइन कट कर लेवानी मित्रों आपणे। बीजी लाइन लखी लेवानी मित्रों आपणे। ओके ना आइकन पर टच कर लेवानुं मित्रों आपणे। फरीथी कॉपी वाळा पर जईशुं मित्रों अने पेस्ट लेयर कर लेवानुं आपणे। लाइन पर टच करवानुं, एडिट पर जई पहली लाइन कट कर देवानी मित्रों आपणे। ओके ना आइकन पर टच कर देवानुं मित्रों आपणे। हवे फोटा में पार्टिकल नामनी एक इफेक्ट लगाईशुं मित्रों आपणे। फोटा पर टच करवानुं, इफेक्ट पर जवानुं मित्रों, एड इफेक्ट पर जवानुं, प्रोसीड्यूलर में ओके आपी देवानुं मित्रों आपणे अने सिम्पल स्टार फील्ड में ओके आपी देवानुं मित्रों आपणे। स्टैंडर्ड सेटिंग पर ओके आपी दईशुं मित्रों। प्लस नो आइकन पहला आपी देवानुं मित्रों आपणे। छेल्ले जतुं रहेवानुं मित्रों। प्लस नो आइकन आपी वाय पर ओके आपी देवानुं मित्रों अने आम 1000 सुधी कर लेवानुं मित्रों आपणे। बेक जतुं रहेवानुं मित्रों। आपणी इफेक्ट लागी गई छे। हूँ तमने प्ले करीने बतावी दऊं। वीडियो गमे तो लाइक शेयर और सब्सक्राइब करवानुं ना भूलता मित्रों। जय माताजी।